नमस्कार मित्र, आजना लेक्चर नी अंदर धोरण 12 नी अंदर आपणे स्वाध्याय 10 उद्योग क्षेत्र विषय परिचय मेळवीशुं। दुनियाना देशोमां खेती उद्योग ने सेवा क्षेत्र एम त्रण उत्पादकीय क्षेत्रनो समन्वय जोवा मळे छे। जे पैकी उद्योग एक महत्वनुं उत्पादकीय क्षेत्र होय ते दरेक अर्थतंत्रमां खूब ज अगत्य धरावे छे। सामान्य विकसित देशोनो अभ्यास करता साउदी अरेबिया जेवा पेट्रोलियम निकास करता देशोने बाद करता मोटा भागना विकसित देशों औद्योगिक देशों छे। अमेरिका, ब्रिटन, जापान विश्वमां उद्योगना आधारे आगळ वधेला छे। विश्वमां खेतीनो मुख्य व्यवसाय गणता देशों पण विकसित होई शके, ऑस्ट्रेलिया, न्यूजीलैंड, परंतु खेती क्षेत्र आधारित विकसित देशों खूब ज ओछा जोवा मळे छे। ज्यारे औद्योगिक देश होय अने विकसित देश होय तेवा संख्याबंध उदाहरण जोवा मळे छे, जेथी विश्वना देशोमां मोटा भागना देशों एवं मानता थया छे कि झड़पी आर्थिक विकास साधवा माटे औद्योगिक क्षेत्रनो विकास खूब जरूरी छे। मित्रों, कोई पण दुनिया छे एमां त्रण प्रकारना क्षेत्रों नो समन्वय जोवा मळे छे। एक कृषि क्षेत्र, बीजो औद्योगिक क्षेत्र अने त्रीजो छे सेवा क्षेत्र। अने त्रण क्षेत्रों द्वारा ए देश पोतानी राष्ट्रीय आवक प्राप्त करी शके छे। अने आ त्रण क्षेत्रों नी अंदर उद्योग जे क्षेत्र छे एनो अर्थतंत्र मां राष्ट्रीय आवक नी दृष्टिए, देश मां रोजगारी नी दृष्टिए उद्योग क्षेत्र खूब ज महत्वनुं स्थान धरावे छे। दुनियाना मोटा भागना जे विकसित देशो छे, अमेरिका लई लो के ब्रिटन के जापान के यूरोप, फ्रांस, जर्मनी, ए उद्योगोना आधारे लोको विकसित बन्या छे। ऑस्ट्रेलिया, न्यूजीलैंड जेवा देशो खेतीना कारणे विकसित बन्या। पण मित्रों, ऑस्ट्रेलिया, न्यूजीलैंड जे छे एनी वस्ती खूब ज ओछी छे। दुनिया मात्र साउदी अरेबियानो देश छे एक खेती के उद्योग क्षेत्र करता खनिज तेल नो विपुल जत्थो होवाना कारणे ए विकसित बनी गयो। कागाजे दुनिया ना बधा देशों ने पेट्रोलियम नी जरूर छे अने साउदी अरेबिया पासे विश्वनो सौथी वधु पेट्रोलियम नो जत्थो छे, एटले ए आजे समग्र विश्वमां निकास करे छे अने कमाणी प्राप्त करे छे। जरा तमे दुनियाना मोटा भागना जो विकसित देशों लो, ए बधा ज औद्योगिक देश छे। उद्योग ने अग्रिमता आपीने एमने झड़पे विकास कर्यो छे। तमे जोईए उद्योग क्षेत्रनुं शुं महत्व रहेलुं छे। मित्रों, देशना झड़पी आर्थिक विकास माटे, कृषि क्षेत्रना विकास माटे, रोजगारी नी नवी तको सर्जवा माटे अर्थतंत्रना आंतरिक साधनों महत्तम वपराश माटे, लोकोनी आवकमां झड़पी वधारो करवा माटे अने लोकोना जीवन धोरणे सुधारवा माटे औद्योगीकरण जरूरी छे। जेथी कही शकाय के भारत जेवा विकासवान देशोमां जोवा मळती बेरोजगारी अने गरीबी जेवी विकट समस्याओं ने निवारवा औद्योगीकरण जरूरी छे। आ औद्योगीकरण मात्र आर्थिक विकास हासिल करवा माटे नहीं पण सामाजिक अने राजकीय स्थिरता माटे पण खूब ज जरूरी छे, जे नीचेना मुद्दाओ परथी स्पष्ट थाय छे। तो कोई पण देश छे एनो उद्योग क्षेत्र शुं काम आटलुं अगत्यनुं छे? तो मित्रों, भारत विकासशील देश, जो भारत झड़पी आर्थिक विकास साधवो,
કૃષિ ક્ષેત્રનો વિકાસ કરવા માટે બિયારણ જોશે, ખાતર જોશે, ટ્રેક્ટર થ્રેસર જોશે, સબમર્સિબલ પંપ જોશે જે ઉદ્યોગ આપી શકશે. ભારતમાં આટલી બધી વસ્તી છે અને ભારતમાં ગરીબી બેરોજગારીની સમસ્યા છે. જો આ સમસ્યા દૂર કરવી હોય તો દેશમાં ઉદ્યોગોનો વિકાસ થાય, નવી નવી રોજગારીનું સર્જન થાય, જેથી બેરોજગારીની સમસ્યા દૂર થાય. જો ઉદ્યોગ ક્ષેત્રનો ઝડપી વિકાસ થશે, જો દેશનું ઉત્પાદન વધશે, તો દેશની રાષ્ટ્રીય આવક વધતા દેશના લોકોની માથાદીઠ આવક પણ વધશે અને સામાન્ય પ્રજાના જીવન ધોરણમાં સુધારો થશે. ભારત, પાકિસ્તાન, શ્રીલંકા, બાંગ્લાદેશ જેવા વિકાસશીલ દેશોમાં આજે જે ગરીબીની સમસ્યા છે, બેરોજગારીની સમસ્યા જેને નિવારવી હોય તો એના માટે પણ ઔદ્યોગિકરણ જરૂરી છે. તો જોઈએ ઉદ્યોગોનું દેશમાં શું મહત્વ છે. તેમાં પહેલું છે મિત્રો, રાષ્ટ્રીય આવકમાં ફાળો. ભારતની આઝાદી સમયે ખેતી ક્ષેત્રનું અર્થતંત્ર પર પ્રભુત્વ હતું, જે ઉત્તરોત્તર ઉદ્યોગોના વિકાસને કારણે ઘટ્યું છે. તેની સામે ઉદ્યોગોનો રાષ્ટ્રીય આવકમાં ફાળો વધવા પામ્યો છે. અર્થતંત્રના આયોજિત પ્રયાસોના ફળ સ્વરૂપે ઉદ્યોગોએ રાષ્ટ્રીય આવકમાં પોતાનો ફાળો વધાર્યો હોવા છતાં તે પૂરતો છે તેમ કહી શકાય નહીં. 1951માં રાષ્ટ્રીય આવકના 16.6% હિસ્સો ઉદ્યોગો દ્વારા પ્રાપ્ત થતો હતો, જે 2013-14માં રાષ્ટ્રીય આવકના 27% ઉદ્યોગ ક્ષેત્ર દ્વારા પ્રાપ્ત થયો છે. જેના પરથી કહી શકાય કે રાષ્ટ્રીય આવકમાં ઉદ્યોગ ક્ષેત્રનો ફાળો વધવા પામ્યો છે. અહીં પણ નોંધનીય એ છે કે સેવા ક્ષેત્રના વિકાસમાં પણ ઔદ્યોગિક ક્ષેત્રનો ફાળો અભૂતપૂર્વ રહ્યો છે. તો ઉદ્યોગો જે છે એ દેશના રાષ્ટ્રીય આવકમાં પણ મોટું યોગદાન આપી શકે છે. ભારત જ્યારે આઝાદ થયું ત્યારે ભારતની 60-70% વસ્તી રોજગારી માટે કૃષિ ક્ષેત્ર પર આધારિત હતી અને દેશની રાષ્ટ્રીય આવકમાં પણ ખેતીનો હિસ્સો ખૂબ ઊંચો હતો. પણ ધીમે ધીમે જેમ જેમ ઉદ્યોગ ક્ષેત્રનો વિકાસ થતો ગયો તેમ તેમ ઉદ્યોગ ક્ષેત્રનો દેશની રોજગારીમાં તેમજ દેશની રાષ્ટ્રીય આવકમાં ફાળો વધતો ગયો છે. હા, જોકે હજુ વિકસિત દેશોની સરખામણી કરીએ તો ઉદ્યોગ ક્ષેત્રનો ભારતમાં રાષ્ટ્રીય આવકમાં ફાળો ઓછો છે. હા, પણ કહી શકાય કે પ્રગતિ તો છે જ, કારણ કે 1951માં ઉદ્યોગો રાષ્ટ્રીય આવકના 16.6% ફાળો આપતા હતા, જે 13-14માં 27% આપી રહ્યા છે. એટલે કહી શકાય કે આયોજન કાળ દરમિયાન ભારતનો ઉદ્યોગનો રાષ્ટ્રીય આવકમાં ફાળો વધ્યો છે. આ ઉપરાંત દેશમાં જે સેવા ક્ષેત્ર છે એના વિકાસમાં પણ મિત્રો ઉદ્યોગનું યોગદાન ખૂબ જ મહત્વનું છે. બીજું છે રોજગારી. ભારત અતિ વસ્તી ધરાવતો દેશ છે, જેમના શ્રમનો પુરવઠો પૂર્ણ સ્વરૂપે રોજગાર અર્થે ઉત્પાદકીય કાર્યોમાં ઉપયોગમાં લેવામાં આવતો નથી. એટલે કે અર્થતંત્રમાં રોજગારની તકોના અભાવને કારણે બેરોજગારનો પ્રશ્ન વિકટ સ્વરૂપનો જોવા મળે છે. ઉદ્યોગ ક્ષેત્ર દ્વારા આયોજન પ્રયાસોના ભાગરૂપે વિકાસ હાંસલ કરવા તેની રોજગાર ક્ષમતામાં વૃદ્ધિ થયેલ જોવા મળે છે. 1951માં 10.6% શ્રમિકો ઉદ્યોગ ક્ષેત્રે રોજગારી મેળવતા હતા, તે પ્રમાણ વધીને 2011-12માં 24.3% થવા પામ્યું છે. ઉદ્યોગ ક્ષેત્ર નાના પાયાના ઉદ્યોગો જે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરતા હોય છે તેમનો વ્યાપ વધારવાથી રોજગારીના પ્રમાણમાં નોંધપાત્ર ફેરફાર લાવી શકાય છે.
मित्रों उद्योग क्षेत्र है ये राष्ट्रीय आवक उपरांत देश की रोजगारी में पण मोटो हिस्सो आपे छे। कारण भारत ए अति वस्ती धरावतो देश है, विश्व में सौथी वधु वस्ती धरावतो देश चीन, पछी आपणे बीजा क्रमे छीए। अने भारतनी अंदर बेरोजगारी समस्या अने गरीबी नी समस्या जे छे एने जो दूर करवी हो तो देश में उद्योग क्षेत्र विकास थवो जोईए। कारण के उद्योग क्षेत्र में रोजगारी आपवानी मित्रों क्षमता वधु छे। मित्रों जेटला नवा नवा उद्योगों विकसशे ने एटलो ज देश नी रोजगारी में पण वधारो थशे। એટલે જેથી ભારત સરકાર પણ ઉદ્યોગોનો વિકાસ ઝડપી બને માટે પ્રયત્ન કરી રહી છે અને આયોજન કાળ દરમિયાન રોજગારી વધી છે। 1951માં દેશના 10.6% શ્રમિકોને ઉદ્યોગ રોજગારી આપતું હતું, જે 2011-12માં વધીને 24.3% થયું છે। એટલે કહી શકાય કે ઉદ્યોગ ક્ષેત્ર રોજગારીમાં હિસ્સો વધારતું ગયું છે। અને એમાં ખાસ કરીને મિત્રો મોટો ફાળો એ નાના ઉદ્યોગનો છે। નાના ઉદ્યોગમાં મૂડી રોકાણ ઓછું, શ્રમ પ્રધાન ટેકનોલોજી અને એને કારણે દેશની અંદર વધુ ને વધુ રોજગારી નાના પાયાના ઉદ્યોગો સર્જી રહ્યા છે। કારણ કે જેટલા નાના પાયાના ઉદ્યોગનો વિકાસ થશે એટલી ઓછી મૂડીએ દેશમાં વધુ ને વધુ રોજગારીનું સર્જન કરી શકાય એમ છે। ત્યારબાદ છે મિત્રો નિકાસ આવક। ખેતી ક્ષેત્રની જેમ ઉદ્યોગ ક્ષેત્ર પણ પોતાનું ઉત્પાદન નું પ્રમાણ વધારીને અર્થતંત્રમાં બચત પાત્ર અધિશેષની નિકાસ કરીને વિદેશી હુંડિયામણની કમાણી સર્જે છે, જે હુંડિયામણ અર્થતંત્રમાં અન્ય અછત ધરાવતી વસ્તુઓની આયાત કરવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે। વર્ષ 2013-14માં દેશની કુલ નિકાસ આવકના 2/3 ભાગ ઉદ્યોગ ક્ષેત્રના પ્રયત્નો દ્વારા પ્રાપ્ત થયો છે। આમ દેશનું ઉદ્યોગ ક્ષેત્ર અર્થતંત્રમાં પોતાનું ઉત્પાદન કાર્ય દ્વારા પ્રજાની જરૂરિયાતો સંતોષે છે, તદુપરાંત વધારાના ઉત્પાદન પ્રમાણની નિકાસ દ્વારા વિદેશી હુંડિયામણ પ્રાપ્ત કરી પરોક્ષ રૂપે અર્થતંત્રની અન્ય વસ્તુઓની જરૂરિયાત પણ સંતોષે છે। નિકાસ આવક કોઈ પણ દેશ છે મિત્રો એને જો વિદેશી હુંડિયામણ પ્રાપ્ત કરવું હોય તો એને પોતાની વસ્તુની નિકાસ અન્ય દેશોમાં કરવી જરૂરી છે। જેમ ભારત કૃષિની પેદાશોની અન્ય દેશોમાં નિકાસ કરીને હુંડિયામણ પ્રાપ્ત કરતું હતું, હવે ધીમે ધીમે ભારતના ઉદ્યોગ ક્ષેત્ર પણ નિકાસ કમાણીમાં મોટો હિસ્સો આપી રહ્યા છે। અને મિત્રો હુંડિયામણની આપણે એટલા માટે જરૂર છે કે આપણે ઘણી બધી વસ્તુ અન્ય દેશમાંથી આયાત કરવી છે, પેટ્રોલિયમની મશીનરીને આપણે આયાત કરવી છે। હવે એ આયાત ત્યારે કરી શકો કે જ્યારે તમારી પાસે વિદેશી હુંડિયામણ હોય, તો એ માટે જે દેશના જે ઉદ્યોગો છે એને પોતાનું ઉત્પાદન વધારી અન્ય દેશોમાં નિકાસ કરવાની જરૂરિયાત છે। અને ભારતમાં 2013-14માં દેશની જે કુલ નિકાસની આવક હતી એમાં 2/3 મતલબ 66.67% ઉદ્યોગ ક્ષેત્ર દ્વારા પ્રાપ્ત થઈ। એટલે મોટો હિસ્સો કહી શકાય કે ભારત 100 રૂપિયા કમાય એના 2/3 એટલે કે 66.67% એને ઉદ્યોગોમાંથી પ્રાપ્ત થઈ રહ્યું છે। એક તરફ ઉદ્યોગ છે દેશના લોકોની જરૂરિયાતો સંતોષશે, બીજી તરફ પોતાની પેદાશોની અન્ય દેશોમાં નિકાસ કરી વિદેશી હુંડિયામણ પ્રાપ્ત કરીને અર્થતંત્રની જરૂરિયાતો પણ સંતોષે છે।
चौथू छे अर्थतंत्रनो समतोल विकास। औद्योगिक क्षेत्र ए समतोल आर्थिक विकास माटे तेमज झड़पी आर्थिक विकास माटे उपयोगी छे। देशना विकास थवा साथे लोकोनी खेती जन्य प्राथमिक जरूरियातो माटेनी मांग सर्जवा माटेनी आवक उपरांत आवकनो एक भाग बचत स्वरूपे रहेतो होवाथी लोकोनी मौज शौक अने आनंद प्रमोदनी जरूरियातोनी मांग वधे छे, जे मुख्यत्वे उद्योग द्वारा पूरी पाड़ी शकाय छे। तदुपरांत उत्पादन क्षेत्रे सरकार जाहिर साहसों स्थापी अल्प विकसित अथवा पछात विस्तारों में पण रोजगारी ने आवक सर्जी सकती होवाथी अर्थतंत्रनो झड़पी अने समतोल विकास शक्य बने छे। तो औद्योगिक जे क्षेत्र छे ए कोईपण देशना समतोल विकास, समतोल विकास एटले भारत में जेटला पण राज्य छे केंद्र शासित प्रदेश दरेकनो विकास थवो जोईए, ग्रामीण अने शहरी बन्ने क्षेत्रनो विकास थवो जोईए अने ए माटे उद्योग क्षेत्र नो विकास जरूरी छे। भारत देश ए भले खेती प्रधान छे पण भारतना जे लोको छे ए क्यारे मांग करशे के ज्यारे एमनी पासे आवक होय, अने लोको पासे ज्यारे आवक होय तो लोको सौ प्रथम पोतानी प्राथमिक जरूरियातो संतोषशे, अने प्राथमिक जरूरियात संतोषाया बाद जो नाणा वधशे तो ए लोको मौज शौक अने आनंद प्रमोदनी जरूरियातनी मांग करशे, जे मुख्यत्वे उद्योग द्वारा पूरी पाड़ी शकाय। आजे लोको मोबाइल फोन नी मांग करी रह्या छे, डिजिटल वॉच, तो ए मौज शौकनी वस्तुओ छे। जो लोकोनी आवक हसे तो ज ए जरूरियात संतोष हसे। बीजो भारतनी अंदर जे तालुका जिल्ला ने राज्यों पछात छे अल्प विकसित छे त्यां पण जो सरकार जाहिर साहसोनी स्थापना करे ते अल्प विकसित अने पछात विस्तारोमां पण रोजगारी सर्जीने देशनो झड़पी अने आर्थिक विकास करी शकाय एम छे। त्यार बाद छे खेतीनु आधुनिकरण। खेती क्षेत्रना झड़पी विकास माटे जमीननी तेमज श्रमनी उत्पादकता वधारवाना हेतुथी खेतीनु आधुनिकरण जरूरी जणाय छे। उद्योग क्षेत्र द्वारा खेती क्षेत्रना सहायक तरीके नवीन टेक्नोलॉजीनी मदद पूरी पाड़ी शकाय छे। ट्रेक्टर, थ्रेसर, सबमर्सिबल पंप, जंतुनाशक दवा छाटवाना यंत्रों जेवा आधुनिक साधनों पूरा पाड़ी शकाय छे। तेमज उद्योग क्षेत्रे रासायणिक खातर, जंतुनाशक दवाओ वगैरेनो उत्पादन पण करी शकाय छे। सरवाळे एम कही शकाय के उद्योग द्वारा अपनावेल नवीन टेक्नोलॉजीनी मददथी खेती क्षेत्रनो विकास शक्य बने छे। तो मित्रों भारत में खेती ए परंपरागत अने जूना में जूनो व्यवसाय छे, पण मित्रों हजू पण भारतनी जे खेती छे ए जूनी पुराणी पद्धतिथी थाय छे। हवे खेती में आधुनिकरण जरूरी छे। जो खेतीनो तमारे झड़पी विकास करवो होय, श्रमिकनी उत्पादकता वधारवी होय, जमीननी उत्पादकता वधारवी होय, खेडूतोनो जीवन धोरण ऊंचू लावू होय तो खेतीनो आधुनिकरण जरूरी छे। अने खेतीनो आधुनिकरण त्यारे शक्य बने के ज्यारे खेतीमां नवीन टेक्नोलॉजी अपनावो। खेती क्षेत्रना विकास माटे जरूरी छे मित्रों ट्रेक्टर, थ्रेसर, पाणी माटेनी सबमर्सिबल पंप, अनाजनो बगाड अटकाववा माटे जंतुनाशक दवा ए छाटवाना यंत्रो, આ ઉપરાંત સારા ઉત્પાદન માટે રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓ, તો ઉદ્યોગ ક્ષેત્ર દ્વારા જો એનું ઉત્પાદન વધારવામાં આવે
तो एक तरफ उद्योग में उत्पादन वधशे, बीजी बाजू आ बधुज जो खेती क्षेत्र में आपवामां आवे तो खेती में नवीन टेक्नोलॉजी ना कारणे झड़पी विकास शक्य बने छे। त्यार बाद छे अर्थतंत्रनुं मजबूत माळखुं। अर्थतंत्रनुं मजबूत माळखुं सर्जवा औद्योगिक क्षेत्र जरूरी छे। औद्योगिक क्षेत्र द्वारा लोखंड, स्टील, सीमेंट जेवी वस्तुओनुं उत्पादन करवामां आवे छे, जे देश माटेनी सिंचाई योजनाओ, रोड, रस्ताओ, पुल वगैरे बांधकाममां उपयोगी जरूरी छे। उपरांत उद्योग द्वारा वाहन व्यवहारना साधनों जेवा के बस, ट्रक, रेलवे, विमान, कार, द्विचक्रीय वाहन वगैरे पूरा पाडवामां आवे छे, जे अर्थतंत्रनुं पायानुं माळखुं सरळ बनावे छे। उपरांत संरक्षणना साधनों, बंदूक, गोळीओ, टैंक वगैरेनुं उत्पादन पण उद्योग क्षेत्र द्वारा करवामां आवे छे, जेथी विदेश परनुं अवलंबन घटे छे અને અર્થતંત્ર મજબૂત બને છે। તો મિત્રો, કોઈ પણ દેશ છે એનું જો અર્થતંત્ર તમારે મજબૂત કરવું છે તે મજબૂત કરવા માટે ઔદ્યોગિક ક્ષેત્રનો વિકાસ જરૂરી છે। દેશની અંદર જો ઝડપી વિકાસ કરવો, લોખંડનું ઉત્પાદન, સિમેન્ટનું ઉત્પાદન જરૂરી છે। કારણ કે મિત્રો, એ આ પાયાનું ઉત્પાદન છે। કારણ કે તમારે રોડ, રસ્તા કે પુલ બનાવવા છે કે કોઈ મકાન કે ઓવરબ્રિજ બનાવવા છે તો લોખંડ અને સિમેન્ટ વગર તો એ શક્ય છે જ નહીં। દેશની અંદર વાહન વ્યવહાર માટેના સાધનો, બસ છે, ટ્રક છે, ટ્રેક્ટર છે, વિમાન છે, રેલવેના એન્જિન છે, એનું ઉત્પાદન કરવામાં આવે જેથી વાહન વ્યવહાર ઝડપી બનશે। આ ઉપરાંત દેશને સુરક્ષિત રાખવો છે તમારે, તો એના માટે તમારે તોપનું ઉત્પાદન, બંદૂક કે ગોળીઓ કે મિસાઇલનું ઉત્પાદન કે વિમાનનું ઉત્પાદન કરવું છે, જે ઉદ્યોગ ક્ષેત્ર દ્વારા શક્ય બને છે, જેને કારણે આપણે અન્ય દેશો પર મિત્રો આધાર રાખવાની જરૂરિયાત પડશે નહીં અને આપણા દેશનું અર્થતંત્ર મજબૂત બનશે। ત્યારબાદ છે સામાજિક માળખામાં ફેરફાર। ઔદ્યોગિકરણના ઉપયોગથી નવી ઔદ્યોગિક સંસ્કૃતિનું સર્જન થાય છે, જેમાં શિસ્ત, કઠોર પરિશ્રમ, હરીફાઈ, ટીમ વર્ક, સ્વનિર્ભરતા, સાત સહકાર, સમજૂતી, નવ સંશોધન વૃત્તિ, સંસ્થાકીય ક્ષમતા જેવા ગુણો ખીલે છે। જ્યારે સામા પક્ષે અંધશ્રદ્ધા, પ્રારબ્ધવાદ, સંકુચિત માનસિકતા, જડ વલણ વગેરે બાબતોમાં ઘટાડો આવે છે, આવા સામાજિક ફેરફારો અર્થતંત્રના વિકાસ માટે પ્રેરક બની રહે છે। તો મિત્રો, જેટલો ઉદ્યોગ ક્ષેત્ર વિકાસ કરશે એટલું જ દેશમાં જે દેશની રૂઢિચુસ્ત માનસ છે, સંકુચિતતા છે, એમાં ફેરફાર થશે મિત્રો। કારણ કે ઉદ્યોગોનો વિકાસ થતા દેશમાં એક નવી ઔદ્યોગિક સંસ્કૃતિનું સર્જન થશે। કારણ કે ઉદ્યોગોની અંદર તમારે કઠોર પરિશ્રમ કરવો પડશે। તમે જોયું તો ઘણા બધા ફેક્ટરીઓ 24 કલાક ચાલુ છે, એમાં શિસ્તની જરૂર છે। એક ઉદ્યોગ બીજા ઉદ્યોગ જોડે હરીફાઈ કરશે, તમારે ટકવામાં ટીમ વર્ક કરવું પડશે, એને કારણે દેશમાં નવા નવા સંશોધન થશે અને જેટલા નવા સંશોધન થશે એટલી નવી નવી વસ્તુ બજારમાં આવશે અને જેમ જેમ ઉદ્યોગનો વિકાસ થશે તેમ તેમ ગ્રામીણ વસ્તીનું શહેરી વસ્તીમાં સ્થળાંતર થશે, એટલે જે ગ્રામીણ લોકો જે અંધશ્રદ્ધામાં માનતા છે એ ઘટશે। પ્રારબ્ધવાદ, ઘણા લોકો ભવિષ્યમાં પોતાના નસીબ વિચે કે અમારા નસીબમાં નહીં હોય, પણ નસીબ જેવું કંઈ હોતું નથી મિત્રો। મહેનત કરવાથી તમે તમારું નસીબ બદલી શકો છો। હજુ જે ગામડામાં જળ વલણ છે એમાં ઘટાડો થશે અને આને કારણે દેશની અંદર
सामाजिक माळखानी अंदर पण मित्रों फेरफार थशे। એટલે દેશ માટે મિત્રો ઉદ્યોગ ક્ષેત્રનું મહત્વ આ પ્રમાણે રહ્યું છે। એક દેશની રાષ્ટ્રીય આવકમાં ફાળમાં યોગદાન છે, જે 1991માં 16.6% આપતું હતું એ 13-14માં 27% આપતું થયું। રોજગારીમાં ઉદ્યોગનો હિસ્સો છે, 91માં 10.6% શ્રમિકોને રોજગારી આપતું હતું એ 11-12માં 24.3% થયું। નિકાસ આવકમાં ઉદ્યોગોનો હિસ્સો, દેશની કુલ નિકાસ આવકના 2/3 ઉદ્યોગ કમાઈ આપે છે। અર્થતંત્રનો સમતોલ વિકાસ, જો દેશની અંદર અલ્પ વિકસિત અને પછાત વિસ્તારોમાં પણ ઉદ્યોગો શરૂ કરવામાં આવશે તે પછાત અને ગ્રામીણ ક્ષેત્રોનો પણ વિકાસ થશે। ઉદ્યોગના વિકાસથી ખેતીનું આધુનિકરણ થશે, કારણ કે ખેતી માટે જરૂરી ટ્રેક્ટર, થ્રેસર, જંતુનાશક દવા એ છાંટવાના પંપ બધું ઉદ્યોગ દ્વારા પૂરું પાડવામાં આવશે, જેથી ખેતીનું આધુનિકરણ શક્ય બનશે। અર્થતંત્રનું મજબૂત માળખું, જેટલો મિત્રો ઉદ્યોગ ક્ષેત્રનો વિકાસ થશે, લોખંડ સિમેન્ટનું ઉત્પાદન વધશે, તેમ તેમ દેશનું અર્થતંત્ર મજબૂત બનશે। બસ, ટ્રક, રેલવે, વિમાનનું ઉત્પાદન થશે તો આપણું આંતરમાળખું મજબૂત બનશે, વાહન વ્યવહાર ઝડપી બનશે, બંદૂક, ગોળીઓ, ટેન્કનું ઉત્પાદન થશે તો દેશ સંરક્ષણની બાબતમાં સ્વાવલંબી બનશે। અને ઉદ્યોગનો વિકાસ થતાં વધુ ને વધુ વસ્તી શહેરી વસ્તીમાં આવશે, નવી ઔદ્યોગિક સંસ્કૃતિનું સર્જન થશે, જેથી દેશમાં અંધશ્રદ્ધા, પ્રારબ્ધવાદ, સંકુચિત માનસિકતા વગેરે બાબતમાં ઘટાડો થશે।